કે પછી તમારા સમયની અંદર પણ સાબરમતી નદી હતી કે કેમ, અને જો સાબરમતી નદી એ સમયે હતી તો એના ઉપર આવા રિવર ફ્રન્ટ બનાવીને નદીઓને જીવિત કરવાનું કામ, અને એકવાર નદી જ્યારે જીવિત થાય ત્યારે એની આજુબાજુ રહેલા કુવાઓ કેવા સજીવન થાય છે, અને એ સજીવન કુવાઓ થાય ત્યારે એની અંદર આવેલા પાણીનો ઉપયોગ આજુબાજુના ગામડાઓના ભાઈ બહેનો કેવી રીતે કરે છે એના દર્શો મેં પણ પાટણમાં રહીને જોયા છે. મિત્રો, એકલી સાબરમતી નદી નહીં મિત્રો, પણ સરસ્વતી નદી હોય કે ચાર બાજુએ જે કોઈ નદીઓ ગુજરાતની અંદર છે એ નદીઓને એકબીજાની સાથે જોડવાનું કામ આપણા એ વખતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું હતું મિત્રો. અને આજે આખા દેશની અંદર ઉત્તર ભારતની અંદર વહેતી નદીઓ, આપણે ત્યાં વહેતી નદીઓ અને જુદા જુદા રાજ્યોની અંદર વહેતી નદીઓ કે જે સજીવન છે, એ નદીઓના પાણી, જે નદીઓમાં પાણી બિલકુલ સુકાઈ ગયું છે એને જોડવાનું કામ, આડબંધ બાંધવાનું કામ, આ બધું કરીને કિસાનને પાણી કેવી રીતે મળે, જનતાને પીવાનું પાણી કેવી રીતે મળે, અને આપણા મૂંગા પશુઓને પીવાનું પાણી કેવી રીતે પ્રાપ્ત થાય એ જોવાનું કામ કર્યું છે મિત્રો. એવી જ રીતે હમણાં નવરાત્રી ગઈ મિત્રો, આ નવરાત્રીમાં માતાજીના ગરબા ગાતા હોઈએ છીએ, અને અનેક વિશ્વભરની અંદરથી દેશભરમાંથી આપણે ત્યાં ભગવાન સોમનાથના દર્શન કરવા માટે આવતા હોય છે, દ્વારકાધીશના દર્શન કરવા માટે આવતા હોય છે, માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે, માં કાળીના દર્શન કરવા માટે આવતા હોય કે માં અંબાના દર્શન કરવા માટે આવતા હોય. મિત્ર, સાચા અર્થની તમારા હૃદયને પૂજ્યો કે આ બધા આપણા ધાર્મિક સ્થાનોની અવદશા કેવી હતી, શું પીવાનું પાણી મળતું હતું, બેસવાની કોઈ વ્યવસ્થા હતી, કોઈ ગાર્ડનની વ્યવસ્થાઓ હતી, કોઈ આવવા જવાની વ્યવસ્થાઓ હતી, કોઈ ફોર લેન રસ્તાઓ કે ટુ લેન રસ્તાઓ બન્યા હતા, કેટલા અકસ્માતો થતા હતા, આ બધી બાબતોથી આપણે વાકેફ છીએ. એટલું નહીં, આ મંદિરો જર્જરિત અવસ્થાની પણ હતા, ક્યારે તૂટી પડશે એનો અંદાજ ના આવે એવા આપણા ધાર્મિક સ્થાનોને પણ બદલવાનું કામ નરેન્દ્રભાઈ મોદી દ્વારા અને ભારતીય જનતા પાર્ટીના શાસન છે એ આપણને નજરે દેખાય છે. મિત્રો, કોઈ પણ માતાજીના મંદિરના દર્શન કરવા માટે જાઓ, ભગવાન સોમનાથના દર્શન કરવા માટે જાઓ, અને ભગવાનના સોમનાથ દરના દર્શનની વાત જ્યારે હું કરું છું ત્યારે આપણને સરદાર પટેલ યાદ આવે જ મિત્રો. આઝાદી પહેલા આપણને બધાઓને ખબર છે કે આપણું આ સોમનાથ ભગવાનનું મંદિરની દશા કેવી હતી, તોડી વોડીને રસ્ત કરી દેવામાં આવ્યું હતું. જ્યારે આઝાદી માતાની સાથે જ જ્યારે ગૃહપ્રધાન તરીકે અને ડેપ્યુટી પીએમ તરીકે જ્યારે સરદાર સાહેબ હતા ત્યારે સૌથી પહેલા સોમનાથ ભગવાનના મંદિરના દર્શન કરવા માટે આવીને ત્યાં અંજલિ લીધી હતી સમુદ્રના પાણીથી, અને એમણે પ્રતિજ્ઞા કરી હતી કે સોમનાથ ભગવાનનું મંદિર ભગ્નાવસ્થાની અંદર છે અને એને અગાઉ જવું હતું એવું જ ભવ્ય અને દિવ્ય મંદિર બનાવવા માટે હું વચન આપું છું આપ સૌને, અને વચનની પરિપૂર્ણ કરી નરેન્દ્રભાઈ મોદીએ. મિત્રો, કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના હોય કે આવા આપણા વિશ્વ કક્ષાના નેતાઓ હોય, એમણે જે કોઈ વચનો આપણને સૌને આપ્યા હોય એ બધા જ વચનો પૂરા કરવાનું કામ આપણી સરકારે કર્યું છે. અને એટલા માટે મિત્રો હું એ કહેવા માંગુ છું કે આપણા ગામના બાળકો શું શાળાએ જતા હતા ખરા, અહીં અનેક સરપંચ ભાઈ બહેનો આવ્યા હશે, તાલુકાની અંદર ચૂંટાયેલા ભાઈ બહેનો આવ્યા હશે, પોતાના ગામના 10-15 વર્ષ પહેલા બાળકોનું શિક્ષણ જેવું થતું હતું ખરું, 100% બાળકો શાળાએ જતા હતા ખરા? પ્રશ્ન છે, જવાબ ના. આજ ભારતીય જનતા પાર્ટીએ 2001-2002 ની અંદરથી શરૂઆત કરી અને નક્કી કર્યું કે ગુજરાતનું એક પણ બાળક અભણ શિક્ષિત બને એટલું પૂરતું નથી, એને પોષણ પણ મળવું જોઈએ, અને એ જો માદું હોય એને ઓપરેશન કરવાની જરૂરિયાત હોય
તો એનું વિનામૂલ્ય ઓપરેશનો પણ થવા જોઈએ. એ કરેલો નિર્ણય 2001 થી આપણે ત્યાં શરૂ થયો અને આજે લાખો બાળકોના ઓપરેશનો કરીને એ બાળકોના જીવનને આપણે ધન્ય બનાવવાનું કામ કર્યું છે અને અત્યારે પણ એ કામ ચાલી રહ્યું છે. મિત્રો, બાળક જન્મે ત્યાંથી માંડીના 18 વર્ષની ઉંમરનો થાય ત્યાં સુધીમાં બાળકને કેન્સર હોય, વાલ્વનું ઓપરેશન કરવાનું હોય કે પછી કિડનીનું ઓપરેશન કરવાનું હોય, આ બધો સુપરે કામ આજે આપણી સરકાર કરી રહી છે. મિત્રો, મને અનેક બહેનો ભાઈઓ મળે છે અને ખાસ કરીને માં વાત્સલ્ય કાર્ડની ચર્ચા કરતા હોય છે. મિત્રો, જેની આવક ઓછી છે, મધ્યમ વર્ગના માનવી છે અને ઘરની અંદર કોઈ પરિવારની વ્યક્તિને કેન્સર થયું હોય, હાર્ટ એટેક આવે અને આ બધા ઓપરેશનોમાં 2-3 લાખ રૂપિયાનો ખર્ચ થાય અને ગરીબ મધ્યમ વર્ગનું કુટુંબ હોય અને એના ઉપર જયારે આવડી આપદા આવી પડે ત્યારે ઓપરેશન કરવા પાછળ વળી પાછા 2-5 લાખ રૂપિયાનો ખર્ચ થાય. અને એટલા માટે આપણી સરકારે મા વાત્સલ્ય કાર્ડની શરૂઆત કરી. મિત્રો, અને આજે જયારે આ યોજનાની શરૂઆત થઈ ત્યારે માત્ર બજેટની અંદર 200 કરોડ રૂપિયા મૂકવામાં આવ્યા હતા. આજે મારી પાસે જે યાદી છે, જે માહિતી છે, એના આધારે હું કહી શકું છું કે રાજ્ય સરકાર 700 કરોડ જેટલી જંગી રકમ આ 2 લાખના મા વાત્સલ્ય કાર્ડની પાછળ ખર્ચી રહી છે. મિત્રો, જયારે ઘરમાં આ પ્રકારની આપદા આવી પડે ત્યારે ગરીબ માણસ ક્યાં એનો હાથ લંબાવવાનો હતો, ક્યાં કોઈની પાસે ભીખ માંગવા માટે જાય, 2 લાખ રૂપિયા વ્યાજે લાવે તો વળી પાછા 2.25 લાખ રૂપિયાને પરત કરવા પડે. એ દિશાની અંદર જયારે આપણા પરિવારો જીવતા હોય ત્યારે એમના માટે આવા પ્રકારની યોજનાઓ પણ કરવાની આવશ્યકતાઓ હતી અને એટલા માટે આપણે કરી છે. મારી સામે અનેક બહેનોને હું જોઈ રહી છું અને એટલા માટે માતાઓના માટે પણ આપણે એવી યોજનાઓ બનાવી. કેન્સર, બ્રેસ્ટ કેન્સર, સર્વાઇકલ કેન્સર, ગર્ભાશયના મુખનો કેન્સર, આ કેન્સરથી પીડિત મહિલાઓ અને એની પાસે કાયમી ખર્ચ, આ બધો જ કોઈ ન સહન કરી શકે. મિત્રો, અને એક નાની યુવાવયની દીકરી 20-25 વર્ષની કેન્સરની અંદર જો મૃત્યુ પામે તો એનો આખું પરિવાર નિરાધાર બની જાય છે, એના બાળકો પણ નિરાધાર બની જતા હોય છે. અને એટલા માટે આપણે નિર્ણય કર્યો કે ગુજરાતની કોઈ પણ મહિલા, ચાહે ઘરમાં કાર હોય તો પણ અને નાનું સરખું ઝૂંપડું હોય તો પણ એ મહિલા નજીકની હોસ્પિટલમાં જાય, ડોક્ટરોને મળે, ડોક્ટરો તપાસે અને તપાસ્યા પછી ડોક્ટર એમ કે અમને શંકા જાય છે ત્યારે જિલ્લા કક્ષાની હોસ્પિટલોની અંદર એમને મોકલવામાં આવે અને ત્યાં એની તપાસ થયા પછી ડોક્ટર એમ નક્કી કરે કે કેન્સર છે, ત્યારે એ કેન્સરની સંપૂર્ણ દવાનો બોજ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલોની અંદર રાજ્ય સરકાર ઉપાડી રહી છે. મિત્ર, હજારો માતા હોય, હજારો નહીં પણ કરોડો માતા હોય, નજીકની હોસ્પિટલની અંદર જઈને પોતાને તપાસ કરાવીશ અને તપાસના અંતે 2000 કરતા પણ વધારે માતાઓ કેન્સરગ્રસ્ત નીકળી છે અને આ કેન્સરગ્રસ્ત માતાઓની સારવાર રાજ્ય સરકાર પોતાના ખર્ચથી કરી રહી છે. શું ભૂતકાળમાં આવું હતું ખરું? શું ભૂતકાળમાં આવું હતું ખરું? કેટલી માતાઓ સારવારના અભાવને કારણે આપણી વચ્ચેથી ચાલી ગઈ હશે એનો અંદાજ આપણી પાસે નથી, પણ એ પરિવાર તો અવશ્ય જાણતા હશે કે મારા કુટુંબની અંદર આથી 15-20 વર્ષ પહેલા મારી દીકરીને કે પુત્ર વધુને ઓપરેશનના અભાવને કારણે અમારે ગુમાવી પડતી હતી. આવી અનેક ઘટનાઓ તમારી સમક્ષ આવતી હશે. મિત્રો, આપણા કિસાનો પાણી જોઈએ. મિત્રો, અને પાણી મધ્ય ગુજરાતને તો વિશેષ સગવડો છે જ. મિત્રો, પણ ઉત્તર ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર હોય, 1000 ફૂટની જે પાણી હોય ત્યારે કયા કિસાનને ખેતી ફાવવાની હતી? મિત્રો,
પરવડે નહીં આવા કિસાનોને. અને એટલા માટે નર્મદા બંધની ઊંચાઈ વધારીને નર્મદા બંધ પૂરો થાય અને આ પાણીનો ઉપયોગ નહેરો મારફતે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છની ભૂમિ સુધી પહોંચે એના માટેનો પ્રયાસ આરંભ થયો. મિત્રો, મને હજુ પણ 2010 ની સાલ યાદ છે. મિત્રો, 2010 ની અંદર નહેરોમાં જમીન સંપાદનનું કામ કિસાનો જમીન આપવા માટે તૈયાર નહોતા. મિત્રો, કારણ કે એમને વિશ્વાસ નહોતો કે આ બાજુ નર્મદાજીના પાણી આવશે કે કેમ. અને આ જમીન સંપાદનનું કામ નરેન્દ્રભાઈ મોદીએ મને સોંપ્યું હતું. મિત્રો, તમારામાંથી કોઈને ખબર નથી એવું આ બધું. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના 12 જિલ્લાઓ, આ 12 જિલ્લાઓની અંદર રાત દિવસ જોયા વગર ગામડે ગામડે ફરીને કિસાનોને સમજાવી બેસાવીને સર્વસંમતિથી 80% રોકડ ચેકથી નાણા આપવાના અને ત્યાં જમીનનો સંપાદન થાય એ પ્રકારની વ્યવસ્થા 1.5 વર્ષ સુધી સતત કરતી રહી હતી. હું 1,00,000 ખેડૂતોને મળવાનું થયું હતું. મિત્રો, 1,00,000 ખેડૂતોને 90,000 હેક્ટર જમીનનું સંપાદન સર્વસંમતિથી થયું હતું. ભૂતકાળમાં જે જમીનનું સંપાદન થઈ હતી એની અંદર મોટા ભાગના કેસો હાઈકોર્ટની અંદર ગયા હતા, પણ આ 1.5 વર્ષની અંદર જે જમીનનું સંપાદન થયું એમાં એક પણ ખેડૂત હાઈકોર્ટના દરવાજે નહોતો પહોંચ્યો. મિત્રો, અને ત્યાર પછી કેનાલો બનાવવાની શરૂઆત થઈ અને આજે જ્યારે ભુજની અંદર પાણી પહોંચેલું જોઈએ, જ્યારે ઉત્તર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની અંદર નહેરો દ્વારા પાણી પહોંચેલું જોઈએ અને ખેતરોની અંદર જ્યારે લીલુંછમ ખેતર લહેરાતું હોય ત્યારે આનંદ થાય છે કે આપણી સરકારે કેટલું મોટું કામ કિસાનો માટે હાથ ધર્યું છે. મિત્રો, બાપુએ વાત કરી ખાતરની. મિત્રો, કિસાનો બેંકોમાંથી લોન લેતા હતા. મિત્રો, આજે આપણે એ યાદ રાખીએ કે 1% વ્યાજની વાત ન કરીએ, પણ કોંગ્રેસના શાસનમાં 18% વ્યાજ લેવાતું હતું એને યાદ કરવા જેવું છે. મિત્રો, 18% વ્યાજ અને કિસાનો વર્ષોના વર્ષો સુધી 18% વ્યાજ ભર્યું છે. મિત્રો, અને ત્યાર પછી આપણી સરકારે 2 વર્ષ પહેલા માત્ર 1% કિસાનોને લોન આપવામાં આવશે એ આપણી સરકારે નિર્ણય કર્યો. મિત્રો, ક્યાં 18%ની લોન અને ક્યાં 1%ની લોન, આ તફાવત એ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આપણને દેખાવો જોઈએ. મિત્રો, માર્ગ અને મકાને તો કરવટ બદલી છે. મિત્રો, કરવટ બદલી છે. એક રોડ જ્યારે એક ગામને જોડાય છે ત્યારે એ જ ગામના ખેડૂતો પોતાનો માલ સામાન લઈને નજીકના સેન્ટર ઉપર પહોંચે છે. ઓછો સમય લાગે, ઝડપથી પહોંચી જાય અને વચ્ચે આવતા ટોલ ટેક્સ ને પણ માફ કરવાનું કામ આપણે જ કરી દીધું હતું. મિત્રો, કિસાનને કોઈ પણ ટેક્સ ન ભરવો પડે, કોઈ ગાડીને પણ ટેક્સ ન ભરવો પડે એવા નિર્ણયો ભૂતકાળની અંદર આપણી સરકારે કર્યા છે. મિત્રો, અને એટલા માટે શરૂઆતમાં આપ સૌને મેં કહ્યું કે આપણે તફાવત એ જોવો પડશે કે આજથી 15 વર્ષ પહેલા ગુજરાતની સ્થિતિ જુદા જુદા વિષયોમાં કેવી હતી અને આજે આપણા ગુજરાતની સ્થિતિ કેવી છે. એટલું નહીં, પૂરા દેશની અંદરથી અનેક લોકો ગુજરાતનું આ મોડેલ જુદા જુદા રાજ્યોની અંદર પણ આ જ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી થાય એના માટે સતત પ્રયત્નશીલ રહ્યા છે. મિત્રો, ખેડા અને આણંદ જિલ્લો મારા બંને જિલ્લા વિશે કશું જ નથી કહેવું. ભાઈઓ, પાણીની ધારાઓ તો વહે છે, સાથે સાથે દૂધની ધારાઓ પણ વહે છે. એક સંપૂર્ણ સુખી અને સમૃદ્ધ આ પ્રદેશ અને એની અંદર આપણા નેતા હોય, ત્રિભુવનભાઈ પટેલ હોય કે સરદાર પટેલ હોય,
જે દ્રષ્ટિ જોઈ હતી કે 50 વર્ષ પછી આ દેશની અંદર પરિવર્તન કેવી રીતે લાવવું એ જોયું હતું ત્યારે આપણને અંદાજ આવે છે. આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ સૌ સ્વાગત કરીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી જય. આપણા સૌની વચ્ચે આપણા માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહ, આપણા માનનીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીજી, આપણા પ્રદેશ અધ્યક્ષ આદરણીય જીતુભાઈ વાઘાણીજી, આપણા પ્રદેશ પ્રભારી આદરણીય ભૂપેન્દ્રસિંહજી યાદવ ઉપસ્થિત છે. આપણે સૌ તેમનું તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. સૌનું સ્વાગત છે મિત્રો. હેલો, સૌ બે હાથ જોડીને મારી સાથે સૂત્રોચ્ચાર કરશે. હું છું ગુજરાત, હું છું વિકાસ, હું છું ગુજરાત, હું છું વિકાસ, હું છું વિકાસ, હું છું વિકાસ, હું છું વિકાસ. મિત્રો, સરદાર પટેલની આ ભૂમિમાં આપણી ગૌરવ યાત્રાનું પ્રસ્થાન કરાવવા માટે આપણા સૌની વચ્ચે આદરણીય અમિતભાઈ શાહ ઉપસ્થિત થાય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય જીતુભાઈ વાઘાણીજીને વિનંતી કરું કે તેઓ રાષ્ટ્રીય અધ્યક્ષનું સ્વાગત કરશે. તેઓની સાથે આદરણીય ભરતસિંહજી પરમાર, ગોધનભાઈ ઝડપિયા અને ભાર્ગવભાઈ ભટ્ટ પણ જોડાશે. ખેસ વડે, મોટા હાર વડે અને આ સરદાર પટેલની ભૂમિ છે ત્યારે, આ સરદાર પટેલની ભૂમિ છે ત્યારે સરદાર પટેલની 3 ફૂટ ઊંચી પ્રતિમા વડે આદરણીય અમિતભાઈ શાહનું સ્વાગત સૌ વડીલો કરી રહ્યા છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી. તાળીઓના ગડગડાટથી વધાવીશું સૌ. આદરણીય અમિતભાઈ શાહનું સ્વાગત. માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી તેઓને સરદાર પટેલની પ્રતિમા આપી અને તેઓનું સન્માન કરશે. માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી, ભારત માતા કી, ભારત માતા કી. આણંદના સાંસદ ભાઈ શ્રી દિલીપભાઈ પટેલ આજે રાષ્ટ્રીય અધ્યક્ષનું ગણપતિજીની પ્રતિમા આપીને સ્વાગત કરશે. જરા ઝડપ કરીશું. ત્યારબાદ આપણા પ્રદેશ અધ્યક્ષ અને યાત્રા જે પોરબંદરથી શરૂ થઈ રહી છે એના સારથી આદરણીય જીતુભાઈ વાઘાણીજીનું સ્વાગત જિલ્લાના પ્રભારીભાઈ શ્રી અમિતભાઈ શાહ, આણંદ જિલ્લા પ્રમુખભાઈ શ્રી મહેશભાઈ પટેલ, પૂર્વ અધ્યક્ષ શ્રી દીપકભાઈ પટેલ અને જિલ્લા મહામંત્રી શ્રી સુભાષભાઈ બારોટ હાર કેસ થતા સરદાર સાહેબની પ્રતિમાથી હૃદયથી સ્વાગત કરશે. ભારત માતા કી, ભારત માતા કી. ત્યારબાદ આપણા લોકલાડીલા મુખ્યમંત્રી જે આપણી બંને યાત્રામાં એક નહીં ને એક દિવસ સમગ્ર ગુજરાતમાં ગુજરાતની આ ગૌરવ યાત્રાનું આગેવાની કરવાના છે એવા લોકલાડીલા આદરણીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજીનું સ્વાગત, સાંસદ શ્રી દિલીપભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ શ્રી લાલસિંહભાઈ વડોદિયા, ખેડા જિલ્લા પ્રમુખ શ્રી દેવસિંહજી ચૌહાણ અને માનનીય મંત્રી શ્રી રોહિતભાઈ પટેલ સંયુક્ત રીતે કરશે હાર ખેસ તથા સરદાર સાહેબની પ્રતિમા અર્પણ કરશે. ભારત માતા કી, ભારત માતા કી. ત્યારબાદ આપણી વચ્ચે ઉપસ્થિત આપણને સતત માર્ગદર્શન આપી રહ્યા છે એવા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી
અને આપણા ગુજરાતના પ્રભારી પરમ આદરણીય ભૂપેન્દ્રજી યાદવનું સ્વાગત, પ્રદેશ કોઓર્ડિનેટર શ્રી કૌશિકભાઈ પટેલ, પ્રદેશના પ્રવક્તા શ્રી ભરતભાઈ પંડ્યા, દંડક શ્રી પંકજભાઈ દેસાઈ અને મહામંત્રી જિલ્લાના શ્રી સત્રસિંહજી જાદવ, હાર ખેસ તથા સરદાર સાહેબની પ્રતિમા વડે કરશે. બોલો, ભારત માતા કે, ભારત માતા કે. ત્યારબાદ આપણી વચ્ચે ઉપસ્થિત આ કરમસદ સરદાર પટેલ સાહેબની ભૂમિથી શરૂ થનારી આ યાત્રાના મુખ્ય સારથી, મુખ્ય રથી આપણા ગુજરાત રાજ્યના નાયબ માનનીય, એવી જ રીતે આપણા ગતિશીલ ગુજરાતના પ્રણેતા, આપણા સૌના માર્ગદર્શક આદરણીય શ્રીમતી આનંદીબેન પટેલનું સ્વાગત, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મંત્રી શ્રી રમણભાઈ સોલંકી, આણંદ નગરપાલિકાના પ્રમુખ શ્રી સંજય, પ્રમુખ શ્રી શ્રીમતી મીતાબેન, ધારાસભ્ય શ્રી સંજયભાઈ પટેલ સામૂહિક રીતે કરશે. હાર ખેસ તથા ભારત માતા કી, ભારત માતા કી. ભારત માતા કી, ભારત માતા કી. હવે હું ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી મહેશભાઈને વિનંતી કરું કે ટૂંકમાં શબ્દોથી સ્વાગત કરે. ગુજરાત ગૌરવ યાત્રા ના પ્રથમ ચરણના પ્રારંભ રૂપે આપણે ત્યાં યાત્રાનું પ્રસ્થાન કરાવવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત સરકારના આદરણીય મુખ્યમંત્રી માન્ય વિજયભાઈ રૂપાણી સાહેબ, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ સાહેબ, પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન, ગુજરાત સાહેબ અને ઉપસ્થિત સૌ મંચસ્થ મહેમાનો, સામે બેઠેલા સૌ આણંદ, ખેડા અને વડોદરા જિલ્લામાંથી પધારેલા મારા સૌ ભાઈઓ બહેનો, આ પ્રસંગે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય. આપણે સૌની વચ્ચે ઉપસ્થિત રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને સિનિયર આગેવાન આદરણીય નીતિનભાઈ પટેલને વિનંતી કરું કે તેઓ આપણને સૌને સંબોધન કરશે. આદરણીય નીતિનભાઈ પટેલ, આદરણીય નીતિનભાઈ પટેલનું સ્વાગત કરવા માટે છોટાઉદેપુરના પ્રભારી ભાઈ શ્રી રાજેશભાઈ પટેલ, નર્મદા જિલ્લાના પ્રભારી શ્રી સતીશભાઈ પટેલ, કરમસદ નગરપાલિકાના પ્રમુખ શ્રી નિલેશભાઈ પટેલ અને આણંદ જિલ્લાના મહામંત્રીભાઈ શ્રી જિજ્ઞેશભાઈ પટેલને વિનંતી કરું, તેઓ પુષ્પહાર, ખેસ અને સરદાર સાહેબની પ્રતિમા વડે આદરણીય નીતિનભાઈનું સ્વાગત કરશે. બોલો, ભારત માતા કી, ભારત માતા કી. આદરણીય નીતિનભાઈને વિનંતી કરું કે આપણને સૌને સંબોધિત કરશે. આદરણીય નીતિનભાઈ, ભારત માતા કી. અહીંયા 1,00,000 લોકો બેઠા હોય અને સરદાર વલ્લભભાઈની ભૂમિ હોય તો કેવી જય બોલવી જોઈએ, આખા ચરોતરમાં સંભળાય એવી જય બોલવા બધાને વિનંતી.
ભારત માતા કી વંદે. આજે સરદાર વલ્લભભાઈની પવિત્ર ભૂમિ એવા કરમસદની અંદર સરદાર સાહેબે જેનું સ્વપ્ન સેવ્યું, મજબૂત રાષ્ટ્ર બને, સુરક્ષિત રાષ્ટ્ર બને, બધા જ લોકો એક થઈ સર્વાંગી વિકાસ કરે અને આપણો ભારત દેશ એ દુનિયાની એક ગૌરવપ્રદ મહાસત્તા બને, એ સરદાર સાહેબના સ્વપ્નને સાકાર કરવા માટે આપણી ભારતીય જનતા પક્ષની દરેક સરકારો, સંગઠનના તમામ નેતાઓ અને કરોડો કાર્યકરો પ્રજાની વચ્ચે જઈ સતત જે કામ કરી રહ્યા છે એ કામને પ્રજા સુધી પહોંચાડવાનો સમય જ્યારે આવ્યો છે ત્યારે આપણા ભારતીય જનતા પક્ષ ગુજરાત દ્વારા ગુજરાત ગૌરવ યાત્રાનું આયોજન જે કરવામાં આવ્યું છે એનું પ્રથમ તબક્કાનું શુભારંભ આજે આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય અમિતભાઈ શાહના ઉપસ્થિતિમાં એમના આશીર્વાદથી, એમના માર્ગદર્શનથી કરવા માટે આપણે લાખો લોકો જ્યારે એકત્રિત થયા છે ત્યારે આ શુભ પ્રસંગે ઉપસ્થિત રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય અમિતભાઈ શાહ, આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, આપણા પ્રદેશના અધ્યક્ષ માનનીય શ્રી જીતુભાઈ વાઘાણી, આપણા પ્રભારી અને ભાજપના મહામંત્રી માનનીય શ્રી ભૂપેન યાદવજી, મંચ ઉપર બિરાજમાન સર્વ માનનીય મંત્રીશ્રીઓ, માનનીય સંસદ સભ્યશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રીઓ, ભારતીય જનતા પક્ષના સર્વ માનનીય મહામંત્રી, ઉપપ્રમુખ અને સંગઠનના સર્વ હોદ્દેદારશ્રીઓ અને લાખોની સંખ્યામાં આજના પ્રસંગને વધાવી આ યાત્રાને શુભેચ્છા પાઠવી ભાજપને સમર્થન આપવા માટે પધારેલા ભાઈઓ, બહેનો, વડીલો અને પત્રકાર મિત્રો, આજનો દિવસ એ ગઈકાલે જ આપણે નવરાત્રિને દશેરાનો પૂર્ણ કર્યો છે, નજીક આવી રહ્યા છે ત્યારે આવો શુભ કામ જે ભારતીય જનતા પક્ષની સરકારો દ્વારા કેન્દ્રમાં માનનીય નરેન્દ્રભાઈ મોદીની સરકાર દેશના એક એક નાગરિક સુધી ભારત સરકારની યોજનાઓનો લાભ આપી રહી હોય, આપણા ગુજરાતમાં પણ મુખ્યમંત્રી વિજયભાઈ હોય કે આપણા પૂર્વ મુખ્યમંત્રી માનનીય આનંદીબેનની સરકાર હોય, આ આપણી બધી જ સરકારોએ જે પ્રજાના વિકાસ માટે, ખેડૂત હોય, ગરીબ વર્ગ હોય, યુવાનો હોય, વિદ્યાર્થીઓ હોય, દલિત હોય, આદિવાસી હોય, વેપારી હોય, દરેક વર્ગ જેને જેને યાદ કરીએ, ગુજરાતની 6.25 કરોડની જનતા બધી જ જેનો લાભ મેળવે છે એવી કામગીરી આપણી ભાજપની સરકારોએ જે કરી છે એને પ્રજા સુધી પહોંચાડવાનું અને એને વધુ ને વધુ આપણું સમર્થન મેળવવાનું કામ એ હવે સંગઠન દ્વારા આપણે હાથ ધર્યું છે, ત્યારે સ્વાભાવિક છે સરદાર વલ્લભભાઈ પટેલની આ ભૂમિ છે, અહીંયા પ્રસ્થાન જે આપણે કરીએ છીએ, માનનીય અમિતભાઈ અહીંયા પધાર્યા એ પહેલાં એમણે સરદાર વલ્લભભાઈનું જે ઘર, એ ઘરની મુલાકાત લીધી, સરદાર સાહેબને પુષ્પાંજલિ, શ્રદ્ધાસુમન અર્પણ કર્યા, એમના ફોટોગ્રાફનું મ્યુઝિયમ જોયું અને સરદાર સાહેબની જે રાષ્ટ્રની પ્રતિભા, અખંડ ભારતના શિલ્પી, દેશને એક કરનારા એવા સરદાર વલ્લભભાઈનું જે ઘરની મુલાકાત લઈ આશીર્વાદ મેળવી અને આજે આપણે આ યાત્રાનો પ્રારંભ કરીએ છીએ. હું એટલા માટે શરૂઆતમાં કહ્યું કે સરદાર વલ્લભભાઈએ જે જે સ્વપ્ન સેવ્યા હતા એ આપણો ભારતીય જનતા પક્ષ, આપણા વડાપ્રધાન
નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે જ્યારે એમને તક મળી, ગુજરાત સરકારમાં હોય કે ભારત સરકારમાં હોય, ડગલે ને પગલે દેશની એકતા, અખંડિતતા, સુરક્ષા જે સરદાર વલ્લભભાઈની કલ્પના હતી એ પ્રમાણે કરવાનું કામ મોદી સાહેબ જ્યારે કરી રહ્યા હોય અને આખો દેશ દુનિયાની અંદર જે ગૌરવ, પ્રતિષ્ઠા અને સન્માન પ્રાપ્ત કરી રહ્યો હોય, ત્યારે મને લાગે છે કે સરદાર વલ્લભભાઈની એક બીજી જે કલ્પના હતી, હમણાં જ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જેને પૂર્ણ કરી 1946માં નર્મદા નદી ઉપર સરદાર સરોવર ડેમ બનાવવો અને ડેમ દ્વારા ગુજરાતને, ખેડૂતોને સિંચાઈનું પાણી આપવું, કરોડો લોકોને પીવાનું પાણી આપવું, લાખો પશુપાલકોને પશુઓ માટે પાણી આપવું, આ જે કલ્પના સરદાર વલ્લભભાઈએ છેક 1946માં આઝાદી પહેલા જે કલ્પના કરી હતી, કમનસીબે કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસની સરકારો, કોંગ્રેસના વડાપ્રધાનો, કોંગ્રેસના મુખ્યમંત્રીઓ એ સરદાર વલ્લભભાઈની કલ્પના પૂર્ણ કરી શક્યા નહોતા, સાકાર કરી શક્યા નહોતા. પણ ગુજરાતનું ભવિષ્ય, ગુજરાતની સમૃદ્ધિ જેનાથી જોડાયેલી છે એ નર્મદા યોજનાનું કામ આપણને આનંદ છે, ગૌરવ છે કે છેક 1946માં સરદાર સાહેબે જે સ્વપ્ન જોયું હતું એ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 17મી તારીખે એમના જન્મ દિવસે નર્મદા સરદાર સરોવર ડેમ એ રાષ્ટ્રને અર્પણ કરી જે કોંગ્રેસે કદી નહોતું કર્યું એ કામ નરેન્દ્રભાઈ મોદીએ કરી બતાવ્યું. અને ગુજરાતને સરદાર સાહેબનું સ્વપ્ન તો પૂર્ણ કર્યું, પણ ગુજરાતને હરિયાળું બનાવવાનું, ગુજરાતમાં કૃષિ ક્રાંતિ થાય, ગુજરાતમાં શ્વેત ક્રાંતિ થાય એ પ્રમાણેનું કામ મોદી સાહેબે સફળતાપૂર્વક અનેક વિઘ્નો વચ્ચે, સરળતાથી નહીં, અનેક વિઘ્નો, અનેક પડકારો, અનેક લોકોનો સામનો કરી મોદી સાહેબે પૂર્ણ કર્યું એ કામ આજે કરમસદની ભૂમિ ઉપર યાદ કરતા આપણને સૌને ગૌરવ થાય છે. હમણાં 3-4 દિવસથી કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ગુજરાતનો પ્રવાસ કરે છે, પ્રવચનો કરે, ભાષણ કરે, એમનામાં કેટલી શક્તિ છે, એમનામાં કેટલી સમજ છે, એ યુવક છે કે બાળ બુદ્ધિ છે હજુ દેશને ખબર નથી પડી. હજુ બાળક જેવી નાદાન વાતો જેને આપણે બાળ બુદ્ધિ કહીએ, નાનું બાળક હોય એને બહુ ખબર ના પડે, એટલે બાળક નાની નાની વાતમાં મોટી મોટી વાત કરે, જીદે ચડી જાય, એમ આ રાહુલ ગાંધી ભલે ગમે તેટલી ઉંમર થઈ પણ જે માનસિક રીતે જે પરિપક્વતા હોવી જોઈએ, જે અનુભવ હોવો જોઈએ દેશનો વિકાસ કરવા માટે, દેશને સુરક્ષિત કરવા માટે, દેશને સંગઠિત કરવા, એ કોઈ એમની પાસે નથી. અગાઉ એમના મમ્મી માનનીય સોનિયા ગાંધીજીનો બનાવ આપણને બધાને ખબર છે, કોંગ્રેસના વિદેશ મંત્રીઓના બનાવ આપણને ખબર છે કે એમની પાસે એમના સલાહકારો લખેલું પ્રવચન આપતા હતા. એક વખતે સોનિયા ગાંધીજી ક્યાંક પ્રવચન કરતા હતા, 2-3 પ્રવચન એક દિવસમાં કરવાના હતા, ભૂલથી એક પ્રવચન જે બીજી જગ્યાએ કરવાનું હતું એ ટેબલ ઉપર મુકાઈ ગયું, એટલે પ્રવચન જુદું, વાત જુદી અને પ્રસંગ જુદો. એમ રાહુલ ગાંધીને પણ આ બાળ બુદ્ધિથી આ બધું કામ જે કરી રહ્યા છે એનો જવાબ એકલા માનનીય અમિતભાઈ નહીં, એકલા જીતુભાઈ વાઘાણી નહીં, નીતિનભાઈ કે મુખ્યમંત્રી વિજયભાઈ નહીં, પણ ગુજરાતમાં ભાજપના 1,11,00,000 જે કાર્યકરો, જે આપણી શક્તિ છે, યુવા શક્તિ છે, એના દ્વારા રાહુલ ગાંધીને આપણે જવાબ આપવાનો છે કે તમને જે વિચાર આવે છે એ વિચાર કદાચ તમારી કોંગ્રેસની સરકારો હતી
એ રાજના વિચાર તમે અહીં મૂકો છો, અને પેલી ટ્યુબલાઇટ હોય જે મોડી મોડી ઝપકી ઝપકીને ચાલે, સ્વિચ પાડી તરત લાઇટ ના થાય, એમ ઉત્તર પ્રદેશ જ્યાં કોંગ્રેસની સરકારો હતી, બીજા રાજ્યોમાં કોંગ્રેસની સરકારો હતી, એ વખતે જે સ્વિચ પાડી હતી એ સ્વિચ ભૂલથી હવે ગુજરાતમાં આવે છે, ત્યારે વર્ષો પછી એમની લાઇટ ટ્યુબલાઇટ ઝપકારા મારે છે. એમને ખબર નથી કે એમણે 50 વર્ષ રાજ કર્યું છે, પ્રજાએ એમને બધું જ આપ્યું હતું પણ કશું કરી શક્યા નહોતા. અને ગુજરાતમાં મોદી સાહેબે જે કામ કર્યું એ ગુજરાતની જનતા જુએ છે, જાણે છે અને સમર્થન પણ આપે છે. એ સમર્થન ફરીથી 2017માં ગુજરાતની જનતા આપણને આપે એ પ્રમાણેનું કામ, પ્રચાર અને પ્રસાર કરી લોકોનો પ્રેમ વિશ્વાસ જીતી ફરીથી 2017થી 2022 સુધી ગુજરાતની સરકાર ભારતીય જનતા પક્ષની બને એ માટે આપણે કમર કસીએ, અને સરદાર વલ્લભભાઈના એમાં આપણને આશીર્વાદ મળે એવી પ્રાર્થના સાથે આપ સૌનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય. આભાર નીતિનભાઈ. ભારતીય જનતા પાર્ટીના લોકલાલિતા પ્રદેશ અધ્યક્ષ આદરણીય જીતુભાઈ વાઘાણીજીને વિનંતી કરું કે આપણને સૌને સંબોધન કરે. ભારત માતા કી. ગુજરાત ગૌરવ યાત્રા નું પ્રસ્થાન કરાવવા માટે કરમસદ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ કર્મભૂમિ જૂનો ખેડા જિલ્લો એમને શ્રદ્ધાંજલિ આપી અને અહીંયા પધારેલા ન માત્ર ગુજરાતનું પણ સમગ્ર રાષ્ટ્રનું ગૌરવ એવા આપણા માર્ગદર્શક રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહ, લાડીલા મુખ્યમંત્રી, અનેક નિર્ણયો એક વર્ષની અંદર જનતા જનાદરના હૃદય સુધી પહોંચવામાં સફળ રહ્યા છે એવા આદરણીય વિજયભાઈ રૂપાણી, આજની આ યાત્રાના સારથી જે નેતૃત્વ કરવાના છે એવા ડેપ્યુટી સીએમ આદરણીય નીતિનભાઈ, ગતિશીલ ગુજરાતના પ્રણેતા જેમના ટેન્યુર દરમિયાન અનેક કાર્યો એ ગુજરાતે વિકાસની ઊંચાઈઓ સિદ્ધ કરી છે એવા બેન શ્રીમતી આનંદીબેન, આપણા પ્રભારી, આપણા માર્ગદર્શક, રાષ્ટ્રીય મહામંત્રી આદરણીય ભૂપેન્દ્રજી યાદવ, જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી મહેશભાઈ, ખેડા જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી દેવુસિંહભાઈ, સમગ્ર પાર્ટીનું નેતૃત્વ, સૌ પ્રતિનિધિશ્રીઓ, સન્માનિત મંત્રીશ્રીઓ, અહીંયા પધારેલા સૌ વાલા કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, સમગ્ર ગુજરાતમાં આજે એક નવો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. નરેન્દ્રભાઈ મોદીએ મિત્રો 2002માં ગૌરવ યાત્રા એ સમગ્ર રાજ્યમાં કાઢેલી. એક પ્રકારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતૃત્વે આપણા રાષ્ટ્રીય પ્રભારી અને રાષ્ટ્રીય નેતૃત્વ અમિતભાઈ શાહના માર્ગદર્શન નીચે સમગ્ર રાજ્યની અંદર બે ભાગમાં ગુજરાત ગૌરવ યાત્રા મિત્રો નીકળી રહી છે એનું પ્રસ્થાન કરાવવા માટે અહીંયા આપણી વચ્ચે અમિતભાઈ શાહ ઉપસ્થિત છે. મિત્રો 2002ની સ્થિતિ, એ વખતે ગુજરાતનું વાતાવરણ ડોળવાનો પ્રયાસ, ઝઘડાવાનો પ્રયાસ, અડીખમ ગુજરાતને એ અડીખમ ઊભું ન રહે, તૂટી જાય, ભાંગી જાય એવા પ્રયાસો એ કોંગ્રેસ અને વિરોધીએ કરેલા. આજે પણ એ જ સ્થિતિની અંદર સમગ્ર રાજ્યને વાતાવરણ ડોળવું, જ્ઞાતિ જાતિ ધર્મ સંપ્રદાયના ઝઘડાઓ કરાવવા, એમણે તો કશું કર્યું નહીં, એમણે વિકાસ ન કર્યો, ગરીબ માણસ ગરીબ રહે, પછાત માણસ પછાત રહે, અભણ માણસ અભણ રહે, એ દિશાની અંદર 1995 પહેલા ગુજરાતની સ્થિતિ કોંગ્રેસે માત્ર વોટ બેંકની રાજનીતિ માટે કરી છે. તે વખતે 2002માં અને પછી પણ
આ ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ મિત્રો એ નકારાત્મકતાને નકારીને ગુજરાતના વિકાસને પ્રાધાન્ય આપી અને ભારતીય જનતા પાર્ટીને અનેક વાર ચૂંટી છે અને આ વખતે પણ ચૂંટવાના છે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે. મિત્રો, આજે આ ગૌરવ યાત્રા પ્રસ્થાન કરી રહી છે. મને આનંદ છે જે જે સીટોમાં એ ઉત્તર અને મધ્ય દક્ષિણ ઝોન અને મધ્ય ઝોનની સીટો આવે છે. આદરણીય મુખ્યમંત્રી, એ સૌરાષ્ટ્રની યાત્રા આવતીકાલે અમિતભાઈ શાહ પ્રારંભ કરાવવાના છે. દક્ષિણ ગુજરાતને સૌરાષ્ટ્ર એવું ક્લસ્ટર બન્યું છે. મુખ્યમંત્રી શ્રી એક જગ્યાએ રહેવાના છે. ભારતીય જનતા પાર્ટી લોકોની વચ્ચે જાય, કાર્યકર્તાઓ વચ્ચે જાય, વિકાસની ગૌરવવંતી ગાથા એ મિત્રો જનતા જનાર્દન સુધી પહોંચાડીને એમને જે અનુભૂતિ થઈ રહી છે કે નહીં, હા, ક્યાંક ગુજરાતની અંદર નવું થયું છે, આસપાસ નવું થઈ રહ્યું છે, એમના જીવન ધોરણનો બદલાવ એ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સિંહ પુરુષ લોખંડી પુરુષની આ સરદાર પટેલની ધરતી ઉપર એક એવા જ આપણા ગુજરાતનું ગૌરવ સમગ્ર વિશ્વને આ દેશને ગૌરવ અપાવ્યું છે. એવા લોખંડી મહાપુરુષ નરેન્દ્રભાઈનું નેતૃત્વ સમગ્ર દેશ અને વિશ્વ સ્વીકારે છે. ત્યારે મિત્રો મને ભરોસો છે, આપણા વડીલો બોલવાના છે, આગળ ઉપર યાત્રાઓમાં જ્યારે પણ વાતો કરવાની થશે ત્યારે વિશેષ કરીશું, પણ મને ભરોસો છે આ કોંગ્રેસ આવો ગમે એવી વાત ગુજરાતની જનતાને કરે, પ્રપંચો લોભામણી જાહેરાતો ખોટું બોલવાનું જૂઠાણા ફેલાવવાના ઝઘડાવવાના કામો એ મિત્રો આ કોંગ્રેસ આવો કરાવવા નીકળવાના છે, ભૂતકાળમાં પણ નીકળ્યા છે. પણ આ ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અડીખમ રીતે મિત્રો વિકાસની સાથે ઊભો છે, આપણને ભરોસો છે. આ જનતાએ ભૂતકાળમાં પણ કર્યું છે, આપણે પણ કર્યું છે અને જનતાને ભરોસો આપીએ છીએ, બાકી એ છે એ પણ ભારતીય જનતા પાર્ટી જ કરશે. મિત્રો આવો સૌ સાથે મળી આ ગૌરવવંતી યાત્રામાં. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની યાત્રા છે, જનતાની યાત્રા છે, સર્વ સમાજની યાત્રા છે, સૌનો સાથ સૌનો વિકાસ આ મંત્ર લઈને ભારતીય જનતા પાર્ટી નીકળી છે. ત્યારે આદરણીય નરેન્દ્રભાઈનું નેતૃત્વ, અમિતભાઈનું નેતૃત્વ, વિજયભાઈ અને નીતિનભાઈના નેતૃત્વની અંદર મિત્રો એક નવી વિકાસની ઊંચાઈઓ આપણે સર કરવાના છે. ત્યારે આ યાત્રા ગૌરવવંતી યાત્રા, ગુજરાત ગૌરવ યાત્રા એ કોંગ્રેસની અંતિમ યાત્રા બની જવાની છે. મને ભરોસો છે મિત્રો આ વખતે 150+ એ નારો એ માત્ર નારો નથી, જનતાએ હૃદયમાં ઠાની લીધેલી બાબત છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના કાંડામાં જે બળ અને શૌર્ય અને સામર્થ્ય પડ્યું છે મિત્રો, સાથે મળીને આપણે સૌ આ ઇતિહાસમાં કોંગ્રેસ રહી જાય ને હું ભરોસો આપું છું તમને. આ દિવાળી એ કોંગ્રેસની છેલ્લી દિવાળી છે, એ ઇતિહાસમાં રહી જવાની છે. આજ દિવાળી, કાલ દિવાળી, કોંગ્રેસ તારી છેલ્લી દિવાળી. મિત્રો આવો સૌ સાથે મળીને ગુજરાતની આ ગૌરવવંતી યાત્રામાં ગુજરાતની વિકાસની ઊંચાઈઓ એ જે સર કરી છે એ ઘરે ઘરે જઈ લતે લતે જઈ 149 વિધાનસભાની અંદર મિત્રો ગર્વ સાથે જનતા જનાર્દનની સેવામાં પુનઃ ડિસેમ્બર 2017 આપણે સત્તાના સેવાના ભાવ સાથે સત્તાના સૂત્રો જનતા જનાર્દન આપવાની છે. પુનઃ આદરણીય અમિતભાઈ શાહનો આભાર માનું છું, એમણે આપણે સમય આપ્યો, આપણા યુનિટને માન આપ્યું અને બંને યાત્રાનું પ્રસ્થાન કરાવવાના છે. ત્યારે તમે કહેતા હો તો ભરોસો આપો, અમિતભાઈને આપું ને, આપું ને સાહેબ, તમે નરેન્દ્રભાઈને કહેજો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને ગુજરાતની જનતા તમારા એક એક શબ્દો ઉપાડી લેવા માટે તૈયાર છે. સોમનાથ દાદાના આશીર્વાદ એ અમિતભાઈ ઉપર છે. 150 સંકલ્પ કર્યો છે, ત્યારે આપણે સૌ વચ્ચે લોકોની વચ્ચે જઈને સાર્થક કરીએ. જય જય ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતરમ. આભાર પ્રમુખ સાહેબ. ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણીને વિનંતી કરું કે આપણને સૌને સંબોધિત કરશે. મંચ ઉપર ઉપસ્થિત રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિતભાઈ, પ્રદેશ અધ્યક્ષ શ્રી જીતુભાઈ, નાયબ મુખ્યમંત્રી ભાઈ શ્રી નીતિનભાઈ, પૂર્વ મુખ્યમંત્રીબેન આનંદીબેન, ઉપેન્દ્રજી યાદવ, મંચસ્થ સૌ મહાનુભાવો, ભાઈઓ અને બહેનો, આજથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની ગુજરાત ગૌરવ યાત્રાનો પ્રારંભ થયો છે. આજે કરમસદ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળથી લોખંડી મહાપુરુષના જન્મસ્થળથી નીકળે છે
અને આવતીકાલથી પૂજ્ય મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદરથી બીજી યાત્રા નીકળશે. સરદારનું ગુજરાત, ગાંધીનું ગુજરાત, નરેન્દ્ર મોદી ને અમિત શાહનું ગુજરાત, આવનારા દિવસોમાં આ ગુજરાતનું ગૌરવ કેમ વધે, ગુજરાત કેમ આગળ વધે એ દિશામાં જનજાગૃતિની યાત્રા આ નીકળવાની છે. સરદાર વલ્લભભાઈ પટેલ જેમણે પોતાની જિંદગી આ દેશ માટે ખપાવી, દેશના કિસાનો, દેશના ખેડૂતો, દેશની ગરીબ જનતા માટે એમને કામ કર્યું. પરંતુ મારે કોંગ્રેસના લોકોને યાદ કરાવું છું, રાહુલ ગાંધીને યાદ કરાવું છું કે આ સરદાર વલ્લભભાઈ પટેલને આ દિવસ સુધી કોંગ્રેસે આગળ આવવા દીધા નહીં. સરદાર દેશના વડાપ્રધાન થયા હોત તો આ દેશની કદાચ હું માનું છું કે આજે સકલ જુદી હોત. સરદારને 40 વર્ષ પછી અટલજીની સરકારમાં ભારત રત્નનો એવોર્ડ મળ્યો, કોંગ્રેસ રત્નનો એવોર્ડ આપ્યો નહોતો. કોંગ્રેસના લોકોએ સંસદમાં સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ મૂકવા દીધું નહોતું, કારણ કે નહેરુથી કોઈ આગળ વધવાનો જોઈએ પરિવારની વાત. અને એ સરદાર વલ્લભભાઈ પટેલનું તૈલચિત્ર અટલજીની સરકારમાં પહેલી વખત મૂકવામાં આવ્યું. અને વિશ્વની સૌથી મોટી આજે પ્રતિમા નરેન્દ્રભાઈ નર્મદા ડેમ ઉપર બનાવી રહ્યા છે. આવતા વર્ષે એ પ્રતિમા પૂરી થઈ જશે. દુનિયાની સૌથી મોટી સ્ટેચ્યુ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્થાપિત કરીને દુનિયાના સૌથી મોટા નેતા તરીકે ભારતીય જનતા પાર્ટી સરદાર વલ્લભભાઈ પટેલને બિરાજમાન કરવાના છીએ. કોંગ્રેસ ખાલી નહીં, સરદારો હોય, આંબેડકરો હોય, સાવરકરો હોય કે સુભાષચંદ્ર બોઝ હોય, આ બધાને કોંગ્રેસે હંમેશા હાસ્યામાં ધકેલીને માત્ર એક પરિવારની પાર્ટી, પરિવારનો દેશ, આ દેશમાં કોઈ માનબિંદુ, કોઈ માન એ રીતે હંમેશા કોંગ્રેસે પ્રયત્ન કર્યો છે. મિત્રો, 2001 નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા, નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા અને ગુજરાતમાં અમૂલ પરિવર્તન આવ્યું. ગુજરાતમાં ગામડાનો વિકાસ, ખેતીનો વિકાસ, રસ્તાઓનો વિકાસ, ઉદ્યોગોનો વિકાસ, શિક્ષણનો વિકાસ, દસો દિશાઓમાં વિકાસના દરવાજા ખોલ્યા. ભારતની રાજનીતિમાં વિકાસની રાજનીતિની ચર્ચા, વોટ બેંકની રાજનીતિની સામે વિકાસની રાજનીતિ નરેન્દ્ર મોદી લઈ આવ્યા. આજે આપણે આનંદ છે કે કોંગ્રેસના લોકોને પણ આની ચર્ચા કરવી પડે છે, વિકાસ માટે ચર્ચા કરવી પડે એવી સ્થિતિ ઉભી થઈ છે. ભલે વિકાસને મજાક તરીકે લે, અમે વિકાસને મિજાજ તરીકે લીધો છે કે અમે આવનારા દિવસોમાં વિકાસ એ મિજાજ બને અને એ દિશામાં આગળ વધવા માંગીએ છીએ. આપણી યાત્રાનું સૂત્ર છે, હું વિકાસ છું, હું ગુજરાત છું. એક વખત ચામાચીડિયાઓની સભા મળી, ચામાચીડિયાઓને પ્રકાશ કોઈ દી જોયો ન હોય એ બધાની સભા મળી. એમાં એક ઠરાવ મૂક્યો કે આ કંઈક સુરજ સુરજની બધા વાતો કરે છે કે બહુ પ્રકાશ અને સુરજ છે, આપણે ચાલો ઠરાવ કરીએ. એ પૂછે બધાને, પૂછ્યું તમે કોઈ સુરજ જોયો છે? એટલે બધા ચામાચીડિયાઓએ કીધું ના, અમે સુરજ જોયો નથી. જેવી રીતે કોંગ્રેસની સભામાં નેતાઓ કહે છે વિકાસ જોયો છે, તો બધા કે નથી જોયો, એમ ચામાચીડિયાઓએ કીધું જોયો નથી, તો ચાલો ઠરાવ કરીએ, આ સુરજ જેવું કાંઈ છે નહીં, પ્રકાશ જેવું છે નહીં. મિત્રો,
ચામા ચીડિયાઓને વિકાસ દેખાતો નથી, કારણ કે એને કદી વિકાસની ચિંતા જ કરી નથી, સપનામાં વિકાસ જોયો નથી. અને વિકાસને ગાંડા કહેનારા લોકો ખુદ ગાંડા થઈ ગયા છે. હજી સુધી સમજ નથી પડી કે ભાઈ વિકાસ શું કહેવાય. રાહુલ ગાંધીને મારી ચેલેન્જ છે, આ મંચ ઉપરથી ચેલેન્જ કરું છું કે ગુજરાતના 45 વર્ષના શાસનમાં તમે તો વિકાસ કર્યો નહીં એ વાત તમે કહી શકવાના નથી, તમારી પાસે કોઈ વસ્તુ નથી. પરંતુ ભારતમાં કોઈ પણ રાજ્યમાં, હવે તો તમારા ગૈણા ગાયઠા રાજ્યો વૈધા છે, પરંતુ કોઈ પણ તમારા કોંગ્રેસના રાજ્યમાં તમે વિકાસ કર્યો હોય ને, ચાલો એની ચર્ચા ગુજરાત સાથે કરીએ, ગુજરાત સાથે કમ્પેરિઝન કરીએ. અમે ચર્ચા કરવા તૈયાર છીએ. ગુજરાતનો વિકાસ એ કોંગ્રેસના કોઈ શાસનમાં એનો વિકાસ થયો નથી, અને એની ચર્ચા કરવા માટે ખુલ્લા મનથી અમે તૈયાર છીએ. મિત્રો, જ્યારે જ્યારે જ્યાં જ્યાં કોંગ્રેસ આવી ત્યાં વિકાસ હંમેશા અટકી ગયો છે. નરેન્દ્રભાઈએ હમણાં 5 જાહેરાત કરી કે ગરીબના ઘરમાં ગેસ આપશું, ગરીબના ઘરમાં મફત લાઈટ આપશું, ગરીબના ઘરમાં શૌચાલય આપશું, ગરીબના ઘરમાં અમે શિક્ષણ આપીશું, ગરીબને ઘરનું ઘર બનાવીશું. આ દિવસ સુધી આઝાદીના 70 વર્ષમાં વર્ષો સુધી કોંગ્રેસે રાજ કર્યું, ગરીબી, બેકારી, ભ્રષ્ટાચાર સદાને માટે ફૂલતો રહ્યો, અને એને કારણે દેશ ગરીબ અને બેકાર રહ્યો છે. અને આ લોકો બેકારીને ગરીબોની વાતો કરે છે. જે ખેડૂતોને તમે ગોળીઓ મારી હતી એ ખેડૂતોની વાત તમારા મોઢામાં શોભે છે? આ ભારતીય જનતા પાર્ટી એવી છે કે ખેડૂતોએ માગણી નહોતી કરી, અમે લોકોએ કહી દીધું કે લાભ પાંચમથી 900 રૂપિયાના ભાવથી મગફળી આ રાજ્યની સરકાર ખરીદશે, મારા ખેડૂતોએ કરેલી મહેનત એને નહીં જાય, એ પ્રકારની ઘોષણા અમે કરી છે. ખેડૂતો માટે પાણી, વીજળી, સપોર્ટ પ્રાઇસ, ખાતર, તમારા વખતે ખાતરોની લાઈન લાગતી હતી, લાઠીચાર્જો થતા હતા, તમારા મોઢામાં ખેડૂતોની વાત સોંપતી નથી. ત્યારે આપણે સૌ સાથે મળીને ગુજરાતના વિકાસ ખોરંબે ન પડે, ગુજરાતનો વિકાસ કોઈ અટકાવી ન દોય, ગુજરાત વિરોધી તત્વો ફાવી ન જાય, એટલા માટે આ યાત્રાની શુભ શરૂઆતમાં આપણે સંકલ્પબદ્ધ બની અને આ વાત ગામડે ગામડે પહોંચાડીને આપણે સૌ આગળ વધીએ, એ જ અપેક્ષા. સૌનો આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય. આભાર. આદરણીય વિજયભાઈ, હું છું વિકાસ, હું છું ગુજરાત, એ નારા સાથે નીકળી રહેલી ગુજરાત ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરવા માટે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાતના પણોતા પુત્ર, અરવાતી રાજનીતિના ચાણક્ય, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહને વિનંતી કરું કે આપણને સૌને માર્ગદર્શન કરે. આદરણીય અમિતભાઈ, ભારત માતા કી. અરે ભાઈ, આજ ગુજરાત ગૌરવ યાત્રા ચાલુ કરવાની છે, શરૂ કરવાની છે, આવી રીતે બોલશો? સરદાર સાહેબની ભૂમિ છે ભાઈ, જરા જોરથી બોલો, ભારત માતા કી. મંચ ઉપર ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન વિજયભાઈ રૂપાણી, ઉપમુખ્યમંત્રી શ્રીમાન નીતિનભાઈ પટેલ, મંચ ઉપર ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રીમાન જીતુભાઈ, ભૂતપૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, ભાઈ ભૂપેન્દ્ર યાદવ ઉપસ્થિત, સૌ ભારતીય જનતા પાર્ટીના મંત્રીમંડળના સભ્યો,
ધારાસભ્યો, સંસદ સભ્યો અને આજના કાર્યક્રમમાં સમગ્ર મધ્ય ગુજરાતમાંથી આવેલા પ્યારા ભાઈઓ અને બહેનો, મિત્રો, આજ ગુજરાત ગૌરવ યાત્રાની શરૂઆત સરદાર પટેલની પુણ્યભૂમિ પરથી આપણે કરવા જઈ રહ્યા છીએ. આ એ સરદાર પટેલની પુણ્યભૂમિ છે જ્યાંથી સરદાર પટેલે દેશને એક કરવાનું આહ્વાન કર્યું હતું. મિત્રો, બેસી જાઓ. એ બે પાંચ વિઘ્ન સંતોષ્યો આપને આપ જતા રહેશે. મિત્રો, આ એ સરદારની ભૂમિ છે જ્યાંથી સરદાર પટેલે આખા દેશને એક કરવાનું આહ્વાન કર્યું છે. આ એ સરદારની ભૂમિ છે જ્યાંથી સરદારે ખેડૂતોનો અવાજ બુલંદ કર્યો હતો. આ એ સરદારની ભૂમિ છે જ્યાંથી સરદારે આજના ભારતને એક બનાવવાની શરૂઆત કરી હતી. મિત્રો, આજે ચૂંટણી ટાણે ભારતીય જનતા પાર્ટી આ સરદાર પટેલની ભૂમિ પરથી ગુજરાત ગૌરવ યાત્રા લઈને નીકળી રહી છે. એ ગુજરાત ગૌરવ યાત્રા આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીને ફરી એકવાર ગુજરાતની અંદર પ્રચંડ બહુમતથી વિજય અપાવવા માટે નીકળી રહી છે. મિત્રો, નરેન્દ્રભાઈ આજે દેશના વડાપ્રધાન છે. નરેન્દ્રભાઈ પહેલા ગુજરાતના મુખ્યમંત્રી હતા અને નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા એ વખતે નરેન્દ્રભાઈએ જે દેશમાં ગુજરાતના વિકાસનું મોડલ મૂક્યું હતું એ મોડલ આજે પૂરા દેશે ગૌરવપૂર્વક સ્વીકાર્યું છે. એ ગુજરાતનું ગૌરવ છે. નરેન્દ્રભાઈએ જે ગુજરાતની અંદર એક નિર્ણાયક સરકારની મોડલ મૂક્યું હતું એ મોડલ સ્વીકાર્યું છે. એ ગુજરાતનું ગૌરવ છે. નરેન્દ્રભાઈએ જે વિકાસનું મોડલ મૂક્યું હતું એ મોડલ દેશે સ્વીકાર્યું છે. એ ગુજરાતનું ગૌરવ છે. અને નરેન્દ્રભાઈએ જે ભ્રષ્ટાચાર વિહીન શાસનનું મોડલ મૂક્યું હતું એ મોડલ દેશે સ્વીકાર્યું છે. એ ગુજરાત ગૌરવ છે. મિત્રો, અને આ ગૌરવ લઈને આજે ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાઓ ચૂંટણીના મેદાનમાં ઉતરવા જઈ રહ્યા છે. વિજયભાઈ અને નીતિનભાઈના નેતૃત્વની અંદર આજે આ ચૂંટણી જ્યારે ભારતીય જનતા પાર્ટી લડવા જઈ રહી છે એ વખતે કેટલાક કોંગ્રેસના નેતાઓ અહીંયા આવી ભારતીય જનતા પાર્ટીનો હિસાબ માંગે છે. ભાઈ, મારે આપવો જોઈએ કે ના આપવો જોઈએ? જરા બોલો તો. આપવો જોઈએ કે ના આપવો જોઈએ? મિત્રો, રાહુલ ગાંધી અહીંયા આવીને ભારતીય જનતા પાર્ટીનો હિસાબ માંગે છે કે ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું છે. હું રાહુલ ગાંધીને કહેવા માંગુ છું કે તમે રાહુલ ગાંધી ભાજપનો હિસાબ માંગો છો, અમે ગુજરાતીઓ તમારી ત્રણ પેઢીએ ગુજરાતને જે અન્યાય કર્યો છે એનો હિસાબ માંગે છે. રાહુલ ગાંધી, આ ગુજરાત તમારી જોડે સરદાર સાહેબને જે તમારા પાર્ટીએ અન્યાય કર્યો એનો હિસાબ માંગે છે. મિત્રો, એનો હિસાબ માંગે. સંસદની અંદર સરદાર સાહેબની પ્રતિમા ના લગાવવા દીધી, સરદાર સાહેબને ભારત રત્ન ના આપવા દીધો, સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ પણ આપી શકે એવી વ્યવસ્થા પણ કોંગ્રેસે ના કરી. સરદાર સાહેબના અપમાનનો આ ગુજરાતીઓ જવાબ માંગે છે. મિત્રો, ગુજરાતીઓ જવાબ માંગે. બીજી પેઢી આવી, ઇન્દિરાબેન આયા, મોરારજીભાઈને જે અન્યાય કર્યો એનો હિસાબ ગુજરાતની જનતા માંગે છે. અને ત્રીજી પેઢી આવી, રાજીવ ગાંધીને સોનિયાબેન આયા,
નરેન્દ્ર ભાઈ ને જે અન્યાય કર્યો, ગુજરાત ને જે અન્યાય કર્યો, એનો હિસાબ ભારતીય જનતા પાર્ટી માંગે છે. મિત્રો, વિકાસનો હિસાબ રાહુલ ગાંધી અમારી જોડે માંગે છે. હું આજે હિસાબ આપવા આવ્યો છું. મિત્રો, રાહુલ ગાંધીને હું કહેવા માંગુ છું, જ્યારે તમારી સરકાર હતી 1995 સુધી, ત્યાં સુધી ગુજરાતની અંદર સુસ્થિતિ હતી. ગુજરાતની દરરોજ કર્ફ્યુનો સામનો કરવો પડતો હતો, દરરોજ ગોળીબારો થતા હતા. નવનિર્માણનું આંદોલન હોય, માધવસિંહ સોલંકી વખતનું આંદોલન હોય, દરેક આંદોલનની અંદર આ કોંગ્રેસીઓએ ગુજરાતના છોકરાઓ પર, ગુજરાતના યુવાનો પર ગોળીબાર કર્યા હતા. મિત્રો, 24 કલાક હોય, ગામડામાં કેટલા કલાક વીજળી આવતી હતી? જરા બોલો તો ભાઈ, જરા જોરથી બોલો, કેટલા કલાક? અને હવે કેટલા કલાક આવે છે? આ હિસાબ છે રાહુલ ગાંધી. 24 કલાક વીજળી પહોંચાડવાનું કામ નરેન્દ્ર મોદીએ કર્યું છે, ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. મિત્રો, ગુજરાતને કર્ફ્યુ મુક્ત કરવાનું કામ નરેન્દ્ર મોદી સરકારે કર્યું છે. ગુજરાતની અંદર શાંતિ સ્થાપવાનું કામ નરેન્દ્ર મોદી સરકારે કર્યું છે. વાઇબ્રન્ટ ગુજરાતના માધ્યમથી ગુજરાતની અંદર ઉદ્યોગો લગાવવાની ને રોકાણ લાવવાની શરૂઆતનું કામ નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. રાહુલ ગાંધી અમારો હિસાબ માંગે છે. મિત્રો, આઝાદીથી 95 સુધી, જ્યાં સુધી કોંગ્રેસની સરકાર હતી, ગુજરાતની અંદર વીજળીનું ઉત્પાદન 36,732 MU હતું, અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બની ત્યારથી 1,03,121 મેગાવોટ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી કર્યું. અને વીજળીનો વપરાશ પહેલા 27,138 MU હતો, અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં 77,000 થી વધારે MU કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. શિક્ષણમાં પણ જ્યારે તમારી સરકાર હતી શ્રી રાહુલ ગાંધી, એ વખતે 69% સાક્ષરતાનો દર હતો. આજે ગુજરાતની અંદર 78% સાક્ષરતાનો દર કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. રોડ ટ્રાન્સપોર્ટની અંદર આખા ગુજરાતની અંદર તમારા શાસનમાં 95 સુધી 73.78 લાખ વાહનો હતા. મિત્રો, કેટલા હતા? 33.78 લાખ. અને આજે ભાજપના શાસનમાં થયા છે 2,03,00,000 વાહનો કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. મિત્રો, ખેડૂતોની વાતો કરે છે. આ નર્મદા યોજના જવાહરલાલ નેહરુ પત્રો મૂકીને ગયા હતા, ત્યાંથી નરેન્દ્રભાઈ આવ્યા, ત્યાં સુધી નર્મદા યોજના હહરતી નથી. નરેન્દ્રભાઈએ નર્મદા યોજના પૂરી કરવાનું કામ કર્યું છે ભારતીય જનતા પાર્ટીએ કર્યું. નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી બન્યા, 17 દિવસની અંદર એમને મંજૂરી આપી, અને આનંદીબેને 24 કલાકની અંદર સિમેન્ટ કોન્ક્રીટિંગ કરવાનું કામ ચાલુ કરી દીધું. મિત્રો, આપણને કહે છે હમણાં ડેમના દરવાજા બંધ કર્યા, આ ડેમના દરવાજા બંધ કર્યા એની સાથે જ નર્મદાના પાણી ખાવડા સુધી અને રાજસ્થાન સુધી પહોંચવાની શરૂઆત, વેગથી પહોંચવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીના શાસનમાં. અને મિત્રો, ઉત્પાદનની વાત રાહુલ ગાંધી કરતા હતા, કદાચ એમને ભૂલાઈ ગયું છે કે ઉત્તર પ્રદેશમાં નથી, ગુજરાતમાં છે. મિત્રો, પહેલા એમના શાસનમાં 47.74 લાખ મેટ્રિક ટન ઉત્પાદન થતું હતું, ભાજપના રાજમાં 63.17 લાખ મેટ્રિક ટન ઉત્પાદન થાય. એમના શાસનમાં ઘાસડીઓનું ઉત્પાદન 24 લાખ ઘાસડી થતું હતું, આજે 1
કરોડ 24 લાખ ઘાસડીઓનું ઉત્પાદન ઢૂનું થાય છે. ફળોનું ઉત્પાદન 21.29 લાખ મેટ્રિક ટન હતું, આજે ફળોનું ઉત્પાદન 85 લાખ મેટ્રિક ટન ફળોનું ઉત્પાદન ગુજરાતમાં થાય છે. અને દૂધનું ઉત્પાદન, હું અમૂલના વિસ્તારમાં ઉભો છું મિત્રો, દૂધનું ઉત્પાદન પહેલા હતું 46.9 લાખ મેટ્રિક ટન, આજે થયું છે 122.26 લાખ મેટ્રિક ટન થયું. મિત્રો, એમના વિકાસના આંકડા દેખાતા નથી, વિકાસની મજાક ઉડાવવા માગે છે, પરંતુ મને ખબર છે જે દિવસે ડબ્બા ખુલશે ને મતગણતરી થશે, આ વિકાસની મજાક ઉડાવવા વાળાઓને ગુજરાતની જનતા એમની મજાક ઉડાવવાની છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ 1995 થી 2017 સુધી ગુજરાતને આખા દેશમાં નંબર એક પર મૂકવાનું કામ કર્યું છે. અને આ રાહુલ ગાંધી અમારા હિસાબમાં ગયા છે. પૂછે યુવાનો માટે શું થયું, ભાઈ રાહુલ તમે અમને ના પૂછતા, હું તો હિસાબ આપી દઉં છું, તમારી બીજી મુલાકાતમાં મધ્ય ગુજરાતમાં આવવાના છો, તમે હિસાબ આપજો, આ જાહેર મંચ ઉપરથી હું તમને પડકાર ફેંકું છું. મિત્રો, એમના રાજમાં ડોક્ટરોની સંખ્યા 26,434 હતી, 26,434 ડોક્ટર વર્ષે બહાર પડતા હતા, આજે સરકારમાં 61,214 ડોક્ટરો છે. એન્જિનિયરિંગની સીટોની અંદર 14 ગણો વધારો, મેડિકલની સીટોની અંદર 7 ગણો વધારો, યુનિવર્સિટીઓમાં લગભગ 9 ગણો વધારો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયો. અને માથાદીઠ આવક તમારા શાસનની અંદર, માથાદીઠ આવક ગુજરાતના નાગરિકની હતી 13,665. કેટલી હતી ભાઈ, જરા જોરથી બોલો બધા, 13,665. અને આજે છે 1,41,504 રૂપિયા. 13,000 થી 1,41,000 સુધી લઈ જવાનું કામ નરેન્દ્રભાઈ, આનંદીબેન અને વિજયભાઈ, નીતિનભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી કર્યું છે. અને મિત્રો, એ હિસાબ માંગે છે, હું એમને હિસાબ આપવા માંગુ છું. 10 વર્ષ સુધી સોનિયા મનમોહનની સરકાર હતી, 10 વર્ષ સુધી ગુજરાતને અન્યાય થયો છે. કેન્દ્રીય કરમાં હિસ્સો ગુજરાતનો 43,000 કરોડ હતો, નરેન્દ્ર મોદીજીએ વધારી 1,22,000 કરોડ કર્યો છે. મિત્રો, અનુદાન સહાયતા તમારા સમયમાં 8,000 કરોડ હતી, આજે અનુદાન સહાયતા 17,962 કરોડ રૂપિયા કરી છે. મિત્રો, મિત્રો રિલીફ ફંડ 2,000 કરોડ હતું, એનું 3,000 કરોડ કર્યું, અને લોકલ બોડી ગ્રાન્ટ 3,000 કરોડ હતી, એની 15,000 કરોડ કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી. અને સરવારો કરીએ તો 63,343 કરોડ રૂપિયા તમારા સમયમાં આવતા હતા, ભારતીય જનતા પાર્ટીના સમયમાં, નરેન્દ્રભાઈના સમયમાં 63,343 થી વધી 1,58,377 કરોડ રૂપિયા થયા છે. આ ઉપરાંત રાજકોટને ઇન્ટરનેશનલ એરપોર્ટ, એમ્સ, બુલેટ ટ્રેન, ઓખા બેટ દ્વારકાનો 7 કિલોમીટર લાંબો બ્રિજ, 7,300 કરોડ રૂપિયાની રોયલ્ટી, નર્મદાની મંજૂરી, 6 લાખ શહેરી ગરીબોને ઘર, 6 સ્માર્ટ સિટી, દિલ્હી મુંબઈ કોરિડોરનો મોટો હિસ્સો ગુજરાતમાં, અનેકવિધ ગુજરાતના વિકાસની શરૂઆત નરેન્દ્રભાઈના કેન્દ્રમાં ગયા પછી થઈ છે. કોઈ મને પૂછતું હતું કે નરેન્દ્રભાઈ હવે દિલ્હીમાં છે, ગુજરાતની જનતા શું કરશે? મિત્રો, નરેન્દ્રભાઈ દિલ્હીમાં છે, વિજયભાઈ નીતિનભાઈ અહીંયા છે, હવે ગુજરાતનો વિકાસ ડબલ એન્જિન વિકાસ થઈ ગયો છે, ડબલ એન્જિન વિકાસ. આ વિકાસને ગુજરાતની જનતાએ આગળ વધારવાનો છે.
આજે ગુજરાત ગૌરવ યાત્રાની જે શરૂઆત થઈ રહી છે, ગુજરાતના ગામે ગામ ગામે ગામ આ ગૌરવ યાત્રા જાય અને લોકોની અંદર આ વિકાસના આંકડા અને વિકાસની સ્થિતિ પહોંચાડવાનું કામ કરે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આજે આ પેન્ડાલની અંદરમાંથી પ્રણ કરીને જાય કે ગુજરાતની આ ચૂંટણીની અંદર નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી છે વખતે 150 સીટોનું લક્ષ્ય ભારતીય જનતા પાર્ટી પૂરું કરશે એ પ્રકારનું પ્રણ લઈને જવું પડે. મિત્રો, આવનારા દિવસોની અંદર ચૂંટણીમાં નરેન્દ્રભાઈ પણ આવશે, આપણા કેન્દ્રના નેતાઓ પણ આવશે અને ગુજરાતની અંદર આ વિકાસના આંકડાઓ પહોંચાડવાનું કામ કરશે. મારા ગુજરાત ભાજપના દરેક કાર્યકર્તાને મારી વિનંતી છે મિત્રો, ગામે ગામ ઘરે ઘર ગલી ગલી મોહલ્લા મોહલ્લામાં જઈ ભારતીય જનતા પાર્ટીના કમળને મજબૂતીથી ખીલાવવાનું કામ કરવાની જવાબદારી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની છે. મિત્રો, તમે બધા કહો કે ગુજરાતની અંદર આ વખતે ગામે ગામ જઈ આપણે ભારતીય જનતા પાર્ટીને વિજયી બનાવીશું. જરા જોરથી બોલો, બનાવીશું. ફરી એકવાર ભાજપ સરકાર બનાવીશું, કમળના નિશાનને જીતાડીશું, 150 નો લક્ષ્ય પૂરો કરીશું. તો મારી સાથે બંને હાથ ઊંચા કરી સરદાર સાહેબની ભૂમિ પર સંકલ્પબદ્ધ થઈ બોલો, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે માતરમ. સૌનો આભાર. હવે આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય અમિતભાઈ ગુજરાત ગૌરવ યાત્રાનું પ્રસ્થાન કરાવશે. યાત્રાની સાથેનો કોન્વે અને આગળની મોટરસાઇકલો આગળના ભાગમાં રહે અને યાત્રાનો કોન્વે રેડી રાખે. મીડિયાના મિત્રો પણ પાછળના ભાગમાં જે રથ છે ત્યાં પોતાનો કવરેજ માટે આવે. ભાઈ બીજા લોકોને જવાનું નથી, માત્ર મીડિયા બીજા લોકો બધા બહાર ઉભા રહેશે. પ્લીઝ